માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાત કરીશું હેલિયોસ કેપિટલના સીઆઈઓ દિનશો ઈરાની સાથે. દિનશોજી, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને આપણે માર્કેટના એ ફેઝમાં રહી રહ્યા છે કે જ્યાં આપણે ઓલ ટાઈમ હાઈઝ હવે જોઈએ છે, કન્સોલિડેશન પણ જોઈએ છે, એક પોઝિટિવિટી પણ આપણે માર્કેટમાં જોઈ રહ્યા છીએ. જે ગ્લોબલ ઇવેન્ટ્સ હતા એ પણ ઓલમોસ્ટ અત્યાર માટે પૂરા થયેલા આપણે જોઈ રહ્યા છે. તમે માર્કેટનો હવે કઈ રીતનો ટ્રેન્ડ જોઈ રહ્યા છો? શું હજી પણ જે પોઝિટિવનેસ છે, જે નવા હાઈઝ આપણે રીચ કરી રહ્યા છે, એ ટ્રેન્ડ ચાલુ રહેશે કે તમે એક થોડો કરેક્શનનો ફેઝ પણ આવતા જોઈ રહ્યા છો? આભાર તમારો શો પર આમંત્રિત કરવા માટે. હવે આવું છે આપણું બજારનું તો કે એકચ્યુઅલી ઇન્ડિયાએ બહુ સારું કીધું છે. હજી સુધી ઇન્ડિયા પ્રોબ્લી દુનિયામાં એક નંબર 1 માર્કેટ છે, તે તો આપણો ડાઉટ નથી. પણ તે હવે આ નંબર 1 છે તો બી અગર જો તમે ડોલરમાં પરફોર્મન્સ જોતા હો તો નેગેટિવ જ છે. રિલેટિવલી આપણા માર્કેટે બહુ સારું કીધેલું છે અગેન્સ્ટ ઓલ ગ્લોબલ માર્કેટ. ઓકે, દેટ ઇઝ અ ગિવન. તે આ રીઝન હતો કે આપણું રીઝન છે એકચ્યુઅલી કે આપણી જે ગ્રોથ હશે જીડીપીની તે પ્રોબ્લી દુનિયામાં સૌથી જાસ્તી જ રહેશે ફોર ધ નેક્સ્ટ 4-5 years. તો તે ઇગ્નોર નહીં થઈ શકતા. ઇનફેક્ટ આપણું તો આવું માનવાનું છે કે ફ્રોમ જે પાછી આપણી રેન્કિંગ છે હમણાં, તે આપણે ત્રીજી રેન્કિંગમાં પહોંચી જશું બાય ધ એન્ડ ઓફ ધીસ ડેકેડ. ઇનફેક્ટ ઇન ટર્મ્સ ઓફ જીડીપી રેન્કિંગની જે વાત કરેલા છો તે હિસાબે તો તે માર્કેટ કેન નોટ બી ઇગ્નોર્ડ. પણ હવે હેવિંગ સેડ દેટ, પ્રોબ્લેમ શું થયેલો છે કે બીજા માર્કેટો એટલા કરેક્ટ થઈ ગયેલા છે કે આપણું માર્કેટ ઇઝ લુકિંગ વેરી પ્રાઇસી. એટલે જે વેલ્યુએશન આપણું જે નોર્મલી અરાઉન્ડ એમર્જિંગ એશિયાનું વાત કરું છું, અરાઉન્ડ 30-35% હતો, તે હવે 70-75% થઈ ગયેલો છે. ને ગ્લોબલી જે આપણું વેલ્યુએશન MSCI EMની અગેન્સ્ટ જે આપણું પ્રીમિયમ હતું તે 60-65%નું 160-170% થઈ ગયેલું છે. તો તે જે એટલો ઉછાલ આવેલો છે આપણા વેલ્યુએશનમાં, તે ડાયજેસ્ટ નથી થવાનો ગ્લોબલી. એટલે આપણને તો એવું લાગે છે કે હવે ફ્રોમ હિયર ઓન આપણું માર્કેટ શુડ ટેક અ બ્રીધર. એટલે જરા ફ્લેટ લાઈન થઈ જાય તો સારું રહે કે બીજા બજારો હવે ખાસા એટ્રેક્ટિવ લુક વેરી એટ્રેક્ટિવ. તેથી મની મે ફ્લો ઇન ટુ ધોઝ માર્કેટ ને આપણું માર્કેટ થોડું સ્ટેગ્નેટ થવું જોઈએ. પણ હવે હેવિંગ સેડ દેટ ઓલ્સો નાઉ લુક એટ ઇટ ધીસ વે કે અગર જો ઇન્ડિયા અહીંયાથી બી અગર ફ્લેટ લાઈન થાય તો બી બહુ સારી વાત કહેવાય. કે એકચ્યુઅલી તમે જે રિઝલ્ટ જોયા હમણાં સપ્ટેમ્બરના અને હવે ડિસેમ્બરના બી આવશે એટલા એક્સાઇટિંગ નહીં હશે. તેથી આપણા વેલ્યુએશન વિલ લુક વેરી હાઈ. તે હિસાબે આપણને એવું લાગે છે કે જરા કરેક્શન આવે યા તો ફ્લેટ લાઈન થઈ જાય તો બહુ સારું કહેવાય. એબ્સોલ્યુટલી. એ તમે અને એ જ હું પોઈન્ટ રેઝ કરવાની હતી કે ઓફકોર્સ અત્યારે આપણા વેલ્યુએશન વાઇઝ વી આર વેરી હાઈ કમ્પેર ટુ અધર એશિયન માર્કેટ્સ. અને મે બી હવે ઇનફ્લો વધારે ત્યાં જઈ શકે છે બિકોઝ વેલ્યુએશન વાઇઝ ફોરેન ઇન્વેસ્ટર્સને લાગે છે કે આ એક મોકો છે એમને એક લો વેલ્યુના માર્કેટ્સ પર એન્ટર થવાનું. એઝ ફોર એક્ઝામ્પલ ચાઇનીઝ માર્કેટમાં હમણાં એક ત્યાં લોકો જેવી રીતે ઓપન અપ થઈ રહ્યું છે અને ઇન્વેસ્ટર્સ ત્યાં આકર્ષાઈ રહ્યા છે. પણ તમને શું લાગે છે કે લોંગ ટર્મ ગ્રોથ સ્ટોરી ઇન્ડિયાની સારી છે, પણ મે બી શોર્ટ ટર્મ માટે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ આવતું જોવા મળશે? અને જ્યારે ચાઇના બાઉન્સ બેક કરી રહ્યું છે એની અસર ઇન્ડિયન માર્કેટ્સ પર અને કઈ રીતે પડી શકે છે, એસ્પેશિયલી ઇનફ્લો ઓફ ફંડ્સ માટે આફ્ટર ધ શોર્ટ રન? તે બરાબર બોલ્યું તમે કે આપણને બી એવું જ લાગે છે કે કારણ કે ચાઇના હવે ઓપન અપ થયેલો છે અને ઇનફેક્ટ ખાસી સારી ખબરો આવી રહી છે ત્યાંથી અબાઉટ અલાઉઇંગ પીપલ ટુ વોક, આઈ મીન ગો અરાઉન્ડ એન્ડ ઓલ. બટ ધ પોઈન્ટ ઇઝ કે મની એક લિમિટેડ હોય. એટલે મની જે ફ્લો છે દુનિયામાં તે લિમિટેડ ફ્લો હોય ને તે ફ્લો વિલ ઓનલી ગો ટુ માર્કેટ્સ વેર ધ વેલ્યુએશન્સ આર લોઅર. હવે તે આ રીતિ છે પહેલેની, તે ખાસા વર્ષોની તેથી બધે એકચ્યુઅલી ચાઇનામાં ગ્રોથ કઈ જાસ્તી નથી. હવે તમે જોશો ચાઇના યર ટુ ડેટ કરેક્ટ થયેલો છે 25-30% ઇન ડોલર ટર્મ્સ. ઓકે, ને હવે જે હમણાં બાઉન્સ બી આવેલો છે તે નીચેથી એટલો બાઉન્સ આવેલો છે વિચ ઇઝ નોટ ઇવન કેપ્ચરિંગ. અને ઓલરેડી 25% તો ઓલરેડી ડાઉન જ છે તો બી ડિસ્પાઇટ ધીસ બાઉન્સ. તો તમે સમજશો કે કેટલું જાસ્તી એ લોકોમાં ફોલ હતું ચાઇનામાં. પણ ધ પોઈન્ટ ઇઝ નોટ દેટ. આપણું હવે ગ્રોથ મીડિયમ ટર્મમાં
ઇન્ડિયા ઇઝ અ માર્કેટ વિચ કેન નોટ બી અવોઇડેડ. એટલે આપણી જે ગ્રોથ આવશે, જે ઇન્ટરનલ કન્ઝમ્પશન લેડ ગ્રોથ હશે, તે બધું તો જોઈને આપણું બજાર બહુ એટ્રેક્ટિવ આવશે. બધે હમણાં આજની તારીખમાં એવું થયેલું છે કે એટલું ચાલી ગયેલું હતું ઇન ધ રિસન્ટ ધીસ યર ઇટસેલ્ફ, તે vis-a-vis બીજા માર્કેટના કમ્પેરિઝનમાં વી બીકેમ વેરી એક્સપેન્સિવ. તો તે ઇઝ અ શોર્ટ ટર્મ ફિનોમિનન. ઇનફેક્ટ જે શરૂઆતમાં બી તમે જોયેલું હતું, જૂન સુધી સેલિંગ હતી ને તેની પછી બાઇંગ આવી ગયેલી હતી એફઆઈની. તો આ બી જે આપણે જોશું, જે હમણાં જે સેલિંગ શરૂ થયેલી છે, તે મે બી ફોર અ કપલ ઓફ મંથ્સ ઓર અ ક્વાર્ટર ઓર ટુ, ને તેની બિયોન્ડ તો આપણું ઇન્ડિયા માર્કેટ વિલ ઓબ્વિયસલી બી અ વિનર ગોઈંગ અહેડ. તો આ આપણે આ જ 6 મહિના છે જ્યાં આપણે કન્સોલિડેટ કરવાનું છે, અને બિયોન્ડ દેટ તો આઈ થિંક આ રેલી વિલ કન્ટિન્યુ. પણ અગેન હેવિંગ સેડ દેટ, આ રેલી કન્ટિન્યુ કરવા વર્લ્ડ હેઝ ટુ સ્ટેબિલાઇઝ, જે આજની તારીખમાં નથી થયું. જ્યારે બી તે થશે, ઇન્ડિયા વિલ સ્ટાર્ટ રેલિંગ અગેન. કારણ કે ત્યાં ઓફકોર્સ આપણે ઇન્ફ્લેશન ફિયર્સ જોઈ રહ્યા છે, રિસેશન ફિયર્સની પણ આપણે એક વાત સાંભળી રહ્યા છે. તો સાથે જ બીજું જે દિનશોજી જે પોઈન્ટ મારે ડિસ્કસ કરવો હતો ચાઇના પોઈન્ટ ઓફ વ્યૂથી જ, કે ચાઇનામાં એક આપણે સેટબેક જોયું છે લાસ્ટ 2-3 વર્ષથી, અને વેન દે આર રીઓપનિંગ દે વુડ વોન્ટ ટુ બાઉન્સ બેક, રાઈટ? તો એ લોકો અત્યારે બધી મલ્ટીનેશનલને ઇન્વાઇટ કરી રહ્યા છે કે આવો તમારો બિઝનેસ અહીંયા કરો, અમે તમને તમારા ક્લિયરન્સ ઓફ પેપર્સ 3 મંથ્સમાં કરી આપીશું, ને યુ કેન સ્ટાર્ટ યોર કમેન્સમેન્ટ ઓફ બિઝનેસ વિધિન 1 year બીકોઝ દે વોન્ટ દેટ બિઝનેસ, રાઈટ? તો કઈ રીતે તમે જુઓ છો? બીકોઝ વેનેવર દે જે બાઉન્સ બેક કરશે વિથ ધ વેન્જર્સ એ લોકો કરશે, આઈ ઓલવેઝ સે, ત્યારે આપણી ઇન્ડિયન ઇકોનોમી પર કઈ રીતની ફરક પડી શકે છે? તમને લાગે છે કે જે પીએલઆઈ સ્કીમ્સ ને બધું આપણે જે ઇન્ટ્રોડ્યુસ કરી છે એને હવે પેપઅપ કરવાનો અને મોર ઇન એક્શન લાવવાનો ઓન ધ ગ્રાઉન્ડ સમય આવી ગયો છે, સો દેટ વી કેન કમ્પીટ આફ્ટરવર્ડ્સ એઝ વેલ? જી, આ રિવર્સ નથી થઈ શકતું. આઈ થિંક દેટ પ્રોસેસ કેનોટ બી રિવર્સ. હવે ચાઇના વર્લ્ડ હેઝ લર્ન કે જ્યારે કોવિડ થયો કે યુ કેનોટ ડિપેન્ડ ઓન વન સિંગલ સપ્લાયર, રાઈટ? તેથી ચાઇના +1 સ્ટાર્ટેડ પ્લેઇંગ આઉટ. ને બીજું શું થયું ચાઇનામાં કે એ લોકો પોતાની કંપનીઓ ઉપર જ એ લોકો દે કેમ નોટ હેવીલી ઓન ધેર ઓન કંપની. એટલે એડટેક કંપની જે હતી તે લોકોને બોલે કે પ્રોફિટ નથી બનાવી શકતા તમે, તો તે તો ઓવરનાઇટ 15-20 બિલિયન વાળા માર્કેટ કેપ કંપનીઓ સીધી ઝીરો થઈ ગઈ. દે કેમ ડાઉન હેવીલી ઓન મિતવાન, તે આપણું જે ઓલા ઇક્વિવેલન્ટ છે ત્યાં, સોરી દીદી ઓલા ઇક્વિવેલન્ટ છે આપણું ઇન્ડિયાનું ઇન ચાઇના, તેને બોલ્યું કે તમે યુ કેનોટ ગો આઉટ ટુ રેઝ મની. So they came down heavily on their own company. So I think the world has realized કે આ China cannot be dependent upon. You have to have, એટલે તમને એક એડિશનલ સોર્સ જોઈશે જ્યાંથી તમે ડિપેન્ડ કરીને. ઇન્ડિયા ફ્રેન્કલી તે હિસાબે તો ઇઝ અ પરફેક્ટ બેઝ, કારણ કે એક તો બહુ સ્ટેબલ ડેમોક્રેસી છે આપણી, પોલિટિકલી ખાસી સ્ટેબિલિટી છે આપણે આમાં. પછી આ જે તમે બોલ્યા જેમ ગવર્મેન્ટે પીએલઆઈ સ્કીમ કીધી તે બી વોઝ વેરી એટ્રેક્ટિવ. maybe they'll have to tweak it a bit. તે થોડું અહીંયા ત્યાં એડજસ્ટમેન્ટ કરવું પડશે to make it more attractive. પણ તે એક ઓર જે વાત જે ગવર્મેન્ટ કીધી ને, આઈ થિંક મોસ્ટ ઓફ યુ હેવ મિસ્ડ, કે આપણું જે કોર્પોરેટ રેટ છે તે 15% જ્યારે કીધા ત્યારે we became probably વર્લ્ડમાં one of the lowest in corporate rates, and that was a very exciting part for international MNCs set up in India. તો તમે તે જે પ્રોસેસ છે તે રિવર્સ નથી થઈ શકતો હવે. આઈ થિંક ઇન્ડિયા સેટ ઓન દેટ પાથ. ચાઇના જે બી ન્યૂઝ બાઇટ્સ આવી જાય ત્યાંથી, પણ આઈ થિંક દેટ પ્રોસેસ કેનોટ બી રિવર્સ. ઇન્ડિયા વિલ કન્ટિન્યુ ઓન દેટ પ્રોસેસ. સાથે જે બીજો એક ફેક્ટર બિફોર વી ગો ટુ ધ સ્ટ્રેટેજી ફોર ધ માર્કેટ્સ, જે આપણે ડોમેસ્ટિકલી જોઈ રહ્યા છીએ કે દેર ઇઝ લોટ ઓફ કોન્સોલિડેશન ઓફ બિઝનેસ હેપનિંગ. હવે પહેલાં એવું હતું કે બિગ ઇઝ ગેટિંગ ઓનલી બિગર અને સ્મોલર પ્લેયર્સને ચાન્સ નથી મળતો, બટ નાવ there is consolidation between big and small, small and small, mid and small, so all combinations are playing by. કઈ રીતે તમે જુઓ છો કે કઈ રીતે હેલ્પ કરી શકે છે બિગ ટુ ગ્રો મચ મોર બિગર બટ સ્મોલ ઓલ્સો ટુ ગ્રો બિગર? કઈ રીતે તમે માર્કેટ વાઇઝ જોઈ રહ્યા છો, કઈ રીતે તમે હેલ્ધી બિઝનેસ કોમ્પિટિશન વાઇઝ જોઈ રહ્યા છો, અને એની અસર માર્કેટ પર, ઇકોનોમી પર, અને ઓફકોર્સ આપણા જેવા જે કન્ઝ્યુમર હોય એક વેલ્યુએશન વાઇઝ તમે કઈ રીતે આખી ઇફેક્ટ જોઈ રહ્યા છો? તો તમે એકચ્યુઅલી કોવિડના ટાઈમમાં જ આ બધું શરૂ થઈ ગયેલું હતું, કારણ કે બીકોઝ
કોવિડ એટલો મોટો પ્રેશર નાખ્યો MSMEs પર, મીડિયમ એન્ડ સ્મોલ એન્ડ માઇક્રો એન્ટરપ્રાઇઝીસ પર, કે એ લોકો પાસે ચોઇસ નહીં હતો. ટુ સર્વાઈવ દે હેડ ટુ મૂવ ટુ ઈધર કન્સોલિડેશન પ્લેટફોર્મ ઓર ઈધર ગેટ વાઇપ્ડ આઉટ. આ બે ચોઇસ હતા. ને આઈ થિંક કન્સોલિડેશન જે હમણાં જે થયેલો છે ઇઝ અ સ્પિલ ઓવર ઓફ દેટ એરા એઝ સચ. પણ તે ફોર એન ઇકોનોમી ટુ રિમેન હેલ્ધી, MSMEs તો જોઈએ જ જોઈએ, કે દે આર ધ વન્સ હુ રિયલી cater to the micro markets. તો તે હિસાબે તમે તે એક્ઝિસ્ટન્સ રહેશે. પણ જેમ તમે બોલ્યા, આજે યુનિલિવર ને ઝીવામીનું અનાઉન્સમેન્ટ આવેલું હતું, તો દેટ ઇઝ અ વેરી ગુડ વિન-વિન ફોર ધ PE guys who are in Zivami rather than Zivami himself. કે તે તો મને લાગે છે કન્સોલિડેટ થઈ જશે ત્યાં. પણ તેનાથી પોઝિટિવ આ થશે કે જે એક્ઝિટ બનેલો છે તે મની વિલ ફ્લો ઇન ટુ અધર સેક્ટર્સ એઝ સચ. અધરવાઇઝ તો આ ચાલુ જ મર્જર્સ એક્વિઝિશન તે બધું તો ઇઝ અ વેરી હેલ્ધી પાર્ટ ઓફ અ વેરી વાઇબ્રન્ટ ઇકોનોમી. તો તે તો ઇઝ ગોઈંગ ટુ કન્ટિન્યુ. આઈ ડોન્ટ થિંક ઇટ્સ ગોના હેવ એની મેજર ઇમ્પેક્ટ વિચ ઇઝ ઓલરેડી ધેર ઓલરેડી ઇન ધ સિસ્ટમ. જી. પ્લસ અત્યારે ઓફ લેટ ટુ આર ક્રેડિટ આપણે જોઈ રહ્યા છીએ કે ધ ઓઇલ પ્રાઇસીસ આર કમિંગ ડાઉન, અને જે આપણે લાસ્ટ બજેટમાં જોયું હતું કે ગવર્મેન્ટે જે બેન્ચમાર્ક રાખ્યો હતો કે 65 to 70 પર ડોલર જો ઓઇલ પ્રાઇસીસ રહે તો આપણે વી આર ગુડ ઓફ તો કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે હવે આગળ જતાં એની અસર તમે, અને ચાઇના માર્કેટ્સ ઓપનિંગ અપ, કઈ રીતે તમે મેટલ અને ઓઇલ પ્રાઇસીસમાં એક સેટલ ડાઉન જો ઇફેક્ટ આવે તો એની પણ એક પોઝિટિવ અસર આપણે જોઈ શકીએ છીએ. પીજી એકચ્યુઅલી બહુ કન્સર્નિંગ છે કે ડિસ્પાઇટ ચાઇના ઓપનિંગ અપ, ઓઇલ એટલો કરેક્ટ થયો, બ્રેન્ટ, રાઈટ. આઈ મીન $125-130 જે હતો તે આસ્તે આસ્તે આવીને 90-100 પર આવેલો હતો. પણ તે હવે 75 ભાવ જે થઈ ગયેલો છે, 75 ની આસપાસ કે ફરી ગયેલો છે પર બેરલ, ડોલર્સ પર બેરલ. દેટ ઇઝ વેરી કન્સર્નિંગ. કારણ કે આ ઇન્ડિકેટ શું કરે છે કે ગ્લોબલી there's a massive slowdown coming, which is a very scary sign. કે આટલું મોટું કરેક્શન with one of the second largest economies opening up, ના આ કરેક્શન થયો તો ઇટ્સ ઓબ્વિયસ કે ઇવન ધ ઓઇલ માર્કેટ્સ આર બિલ્ડિંગ ઇન કે હવે એને ચાલતે કંઈ ફરક નથી પડવાનો, ને તેથી દેટ બિગ અ કરેક્શન. ઇટ ઇઝ અ વેરી ગુડ પોઝિટિવ થિંગ ફોર ઇન્ફ્લેશન. પણ તે કારણ કે આ ઇન્ડિયામાં તો લાર્જેસ્ટ ઇમ્પોર્ટિંગ બાસ્કેટ ઇઝ ક્રૂડની જ છે. તો તે અગર જો તે આપણું તો બેનિફિટ થાય. પણ તે એકચ્યુઅલી હવે ઇન્ફ્લેશનનો એટલો ઇશ્યુ નહીં હશે જેટલો રિસેશનનો હશે. કારણ કે ઇન્ફ્લેશન અલ્ટિમેટલી યુએસમાં બી આઈ થિંક દે આર લુકિંગ એટ અ રિસેશન, કે દે વોન્ટ ટુ ફાઇટ દેટ વે. તો તે હવે બિલ્ડિંગ થાય ને અગેન અગર જો જાસ્તી વાર ખાંચી ગયો, રિસેશન ખેંચી ગયો તો ઇટ્સ અ પ્રોબ્લેમ. પણ તે આપણને એવું લાગે છે કે ગિવન ધ વે યુએસ ઇઝ ફાઇટિંગ ઇટ, અને લુકિંગ એટ હિસ્ટ્રી ઓલ્સો, ઇનફેક્ટ 2018માં બી Jerome Powell was the chair of Fed, and they fought inflation very well that time without a recession building. If a recession આવેલો હતો પણ તે બહુ લિમિટેડ ટાઈમ પીરિયડ ને વસ્તે હતો ને, they started cutting. As a result, the economy picked up after that. So our hope is કે recession અગર જો બિલ્ડિંગ બી થયો યુએસમાં તો it will be a very limited time period kind of recession, and hopefully things will come back. So second half of next calendar is when we are looking at things picking up again. તેથી જ આપણે આ બોલી રહ્યા છીએ કે આ પહેલો હાફ અગર જો તમે સંભાળી લો. ને વન મોર થિંગ આપણા ઇન્વેસ્ટરને માઇન્ડમાં મૂકી જાય કે વી આર એન્ટરિંગ ધ ન્યૂ યર એટ નોટ ઓનલી ઇન્ડેક્સ હાઈ બટ ઓલ્સો વેલ્યુએશન હાઈ. તો હવે તે આ બે કોમ્બિનેશન આર નોટ દેટ વેરી ગુડ. અગર ઇન્ડેક્સ હાઈ હોય ને વેલ્યુએશન લો હોય તો બહુ સારું કહેવાય, પણ તે આ બે કોમ્બિનેશનમાં સારું નથી. તેથી આપણે એવું લાગે છે નેક્સ્ટ 6 મહિના જરા ટ્રાઇંગ હશે બજારને વસ્તે. તો વી હેવ ટુ બી વેરી કોશિયસ in your approach. Okay. So having discussed this all macro things and environment, આપણે અત્યારે અહીંયા લઈશું બ્રેક, પણ બ્રેક બાદ આપણે નજર કરીશું કે કયા સેક્ટર્સમાં અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવા જોઈએ. જોડાયેલા રહેજો અમારી સાથે.
માર્કેટ માસ્ટર્સમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ હેલિયોસ કેપિટલના સીઆઈઓ દિનશો રાની સાથે. સર, અત્યારે આપણે જોઈએ તો ઓલ અરાઉન્ડ આપણા માર્કેટ્સ હાઈ ટચ કરી રહ્યા છે. ઓલ્ધો એક કન્સોલિડેશન ફેઝમાં હતા તો પણ આપણે ઇન્ડાઇસીસ પોઈન્ટ ઓફ વ્યૂ હાઈ જોઈ રહ્યા છે અને આપણે એક સ્ટોક સ્પેસિફિક કોન્સન્ટ્રેશન રાખવાનું ઓફકોર્સ સલાહ આપતા રહ્યા છે. પણ અત્યારે જે મેક્સિમમ બઝ બનાવી રહ્યા છે સિન્સ લાસ્ટ ફ્યુ વીક્સ મે બી એ છે બેન્કિંગ સેક્ટર અને એમાં પણ પીએસયુ બેન્કિંગ સેક્ટર. અને ત્યાં તમે કઈ રીતની હવે ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો? શું હજી પણ દેર ઇઝ અ રૂમ કે ઉપર જઈ શકે છે કે ત્યાં કોન્સોલિડેશન આવી શકે છે? કયા પ્રાઇવેટ પીએસયુ અને એનબીએફસીસ કયા તમે પ્રિફર કરશો અત્યારે માટે ઇન્વેસ્ટમેન્ટ માટે? So પ્રીતિજી, આપણું તો એકચ્યુઅલી વ્યૂ ઇઝ વેરી ક્લિયર. but before I tell my view, આ બી બતાવી દઉં આપણા ઇન્વેસ્ટરોને કે આપણા દર્શકોને કે આપણું વન ઓફ ધ લાર્જેસ્ટ હોલ્ડિંગ ઇઝ અ પીએસયુ which is a bank, PSU bank. Now, it's the largest PSU bank, so SBI, State Bank of India, તે આપણી પાસે છે. તો that is the only PSU bank જ્યાં આપણને કમ્ફર્ટ છે કે આ એનપીએસો બહુ સારી રીતે મેનેજ કરેલા છે. ઇનફેક્ટ તે એક એવો બેંક છે, પીએસયુ બેંક છે, જે એકચ્યુઅલી પ્રાઇવેટ સેક્ટર સાથે આરામથી કમ્પીટ કરી શકે. ઇનફેક્ટ એવનનો જે તે બેંકનો જે આઈટી સોલ્યુશનનો યોનો કરીને લોકોનો જે પેલો તો એપ હતો તે બી વેરી વેલ એપ્રિશિએટ હતો. બહુ સારું કીધેલું છે તે આપે. તો દેટ વે દે આર અકિન ટુ અ પ્રાઇવેટ બેંક. તેથી આપણને ત્યાં કમ્ફર્ટ છે. બીજું, પીએસયુ બેંકની તમે વાત કરી, તે રેલીઓ આવતી રહેશે વચમાં, પણ તે તમે લોંગર ટર્મ જોશો તો દે હેવ નોટ ક્રિએટેડ એની વેલ્યુ મચ. પીએસયુ બેંકને આપણને આવું લાગે છે કે હિસ્ટ્રી ઓલવેઝ રિપીટ. તો હવે આ બી આગળ ચાલતા બી કંઈ જાસ્તી વેલ્યુ ક્રિએશન નહીં હશે, કારણ કે એકચ્યુઅલી દે આર મોર ઓફ અ પ્રોજેક્ટ લેન્ડર. હવે રાઇઝિંગ ઇન્ટરેસ્ટ રેટ સિનેરિયોમાં they also have they are also they also are project lenders, and plus they also have this book which is called head to maturity book for G6. જ્યારે બી interest rates rise કરે, they take a hit not only on the G6 books, I mean head to maturity books, but also on the mark to market books, but also એ લોકોની project lending હોય, they did not allow them to increase their NIMs to that extent. તે ખાલી private sector banks માં તમને દેખાશે which are more consumer facing, where the lending is variable ને જે borrowing હોય તે just over a period of time કરે. તો ત્યાં તમને જાસ્તી NIM margin expansion દેખાશે. તો તે હિસાબે we like private sector banks. ને obviously તમે NBFC ની વાત કરી, normally આ NBFC નો consumer facing જે હશે ત્યાં તમને જાસ્તી growth દેખાશે, કે consumption એ છે જે આ આપણી ઇકોનોમીને ડ્રાઈવ કરશે. તો તે હિસાબે NBFCs also are in a safe place. એઝ યુ સેડ કે નેક્સ્ટ હવે જે ક્વાર્ટર્સ છે એમાં જે કંપનીની બેલેન્સ શીટ્સમાં છે એમાં આપણે બિગ સ્પાર્ક્સ કદાચ ન જોઈ શકીએ. એ જોતાં તમને શું લાગે છે કે તમે હવે કયા સેક્ટર્સમાં વધારે તમે જોઈ શકો છો કે એક આપણને અપમૂવ મળી શકે? અને જે હવે નેક્સ્ટ આપણે રેલીની વાત કરી રહ્યા છીએ, આફ્ટર મે બી જે સાઇડવેઝ મુવમેન્ટ ખતમ થાય 6-12 મહિને પછી જે નેક્સ્ટ રેલીમાં પાર્ટિસિપેટ થવું હોય તો અત્યારે ક્યાં આપણે ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરવું જોઈએ? તો પ્રીતિજી, એકચ્યુઅલી આપણને તો એવું જ લાગે છે કે જે મેં તમને આપણી ઇકોનોમી જે 2 ટ્રિલિયન હતી ઇન 20 because of the COVID, તે 5 ટ્રિલિયન થવાની છે by the probably 2027 સુધી. તો હવે તે તમે એવું મૂવ જોશો કે હિસ્ટ્રીમાં જશો ને તમે એવા મૂવ્સો જોશો કે કેવી કંપનીઓ, તો સારું કીધું. નાઉ યુએસ આ 2 થી 5 ટ્રિલિયન થયેલું હતું મિડલ ઓફ 70s થી લઈને મિડલ ઓફ 80s સુધી. ત્યાં મેડ દેટ શિફ્ટ. ને ચાઇનામાં શિફ્ટ આવેલો હતો ફ્રોમ અર્લી 2000 till મિડલ ઓફ 2000. યુએસએ કે 10 વર્ષ લીધા ને ચાઇના કે 4 વર્ષમાં કરી કરેલું હતું. નાઉ ત્યાં જ્યારે તમે જોશો એવા મૂવ્સ હોતે, મેઇનલી ફાઇનાન્શિયલ સેક્ટર ને કન્ઝ્યુમર સેક્ટર વર ધ ટુ વિચ બેનિફિટેડ ધ મોસ્ટ આ મૂવમેન્ટની વચમાં. હવે ફાઇનાન્શિયલ તો મેં તમને બતાવી દીધું, પ્રાઇવેટ સેક્ટર બેંક સૌથી જાસ્તી કમ્ફર્ટ છે આપણો. કન્ઝ્યુમર ફેસિંગ ફાઇનાન્સ કંપની જે છે એનબીએફસી, ત્યાં બી આપણને કમ્ફર્ટ છે. ને ત્રીજી જે ચીજ છે ઇઝ કન્ઝમ્પશન. ના હવે કન્ઝમ્પશનમાં બી વાય ધીસ બિગ મૂવ કમ્સ ઇન ઇકોનોમીઝ ઇઝ બીકોઝ ડિસ્ક્રિશનરી, તમારી જેમ જેમ જીડીપી પર કેપિટલ ઇન્કમ વધતી રહી તેમ તેમ તમારું ડિસ્ક્રિશનરી સ્પેન્ડો વધતા રહે છે. ઇટ્સ નોટ ઓન રેગ્યુલર બ્રેડ એન્ડ બટર થિંગ્સ, બટ નવી જે લાઈક ટીવી નવો આવી ગયો ઘરમાં, યા તો તમે નવા સોજા કપડાં પહેરી લીધા,
તેવું બધું તમે જોશો તો તે that is what adds the real consumption discretionary. Now actually there are quite a few companies but આપણે એક એવી થીમ હાઇલાઇટ કરેલી છે that appeals to some 30 થી 35 કરોડ consumers. that is aspirational luxury. એટલે તમારી જેમ શૂઝો થઈ ગયા which compete with say foreign brands, યા તો એથનિક વેર થઈ ગયો જે હવે પિકઅપ થયેલો છે ઇન્ડિયામાં. earlier બધા સૂટ પહેરીને વેડિંગોમાં જતા હતા, હવે શેરવાણી ને કુર્તા પહેરીને વેડિંગ્સોમાં જાય. તો તે બધી થીમ્સો થઈ ગઈ. પછી આપણી હોટેલ થીમ થઈ ગઈ. these are the sectors which really will do well discretionary spends but in a very niche market which appeals to these 30-35 crore people. I think તે સેક્ટર છે તમને જે ધ્યાન આપવાનું છે. જી દિનશાજી, આપણે કોવિડ ટાઈમમાં આપણે વી હેવ જસ્ટ લિવ્ડ ઓન આર ટ્રેક પેન્ટ્સ અને સ્લીપર્સ, હોમ સ્લીપર્સ. એટલે અત્યારે વધારે મોકો શોધતા હોય છે કે એવરી ડે શુડ બી અ પાર્ટી ડે, અને આપણે એટલા જ માટે ઘણી બધી ખરીદી જોઈ રહ્યા છે. અને એવરીબડી ઇઝ ટ્રાવેલિંગ ઓલ્સો, એટલે ઓફકોર્સ આપણે એમાં પણ અપમૂવ જોઈ રહ્યા છે. કમિંગ બેક ટુ એક આઈટી સેક્ટર પર મારે વાત કરવી હતી કે આપણે જોઈ રહ્યા છીએ કે ત્યાં વેલ્યુએશન ઓફકોર્સ સારા થયા હતા. અને હમણાં આપણે રિસન્ટલી જોયું કે HCL ટેકે જે રીતે એમના સીસી રેવન્યુ ગ્રોથમાં એક ડાઉનસાઇડ એક ગ્રેડ આપ્યું છે અને ઓછું આવી શકે છે એમ કહ્યું છે. એમાં આપણે જોયું કે આઈટીમાં પણ આપણે એક વધારે વેલ્યુએશન એક ક્લિયર થતાં આપણે જોઈ શકીએ છીએ, એક સસ્ટેનેબલ થતાં જોઈ શકીએ છીએ. પણ હેવિંગ સેડ દેટ, આઈ થિંક આઈટી ઇન્ડસ્ટ્રી માટે હજી પણ કપરો સમય બાકી છે, કારણ કે ગ્લોબલમાં જે રિસેશન ફેક્ટર જે પ્લે આઉટ થઈ રહ્યું છે, કઈ રીતના તમે જુઓ છો પરફોર્મન્સ આઈટી સેક્ટરનો? બીજી એકચ્યુઅલી આઈટી સેક્ટર આપણે તો નેગેટિવ થઈ ગયેલા હતા જુલાઈમાં, જ્યારે આપણે જેરોમ પાવલની જેક્સન હોલની સ્પીચ સમજીને when he said higher for longer and more pain, તે ટાઈમે જ આપણને લાગ્યું કે આઈટી સેક્ટર, કારણ કે આ જે બેસિકલી આઈ મીન આઈટી સેક્ટર જે ઇન્ડિયાનો છે તે બેસિકલી યુએસ કેટર કરે છે. ને ત્યાંની ઇકોનોમીમાં પ્રોબ્લેમ આવ્યો તો દેર બી અ પ્રોબ્લેમ ગોઈંગ ફોરવર્ડ. તો તેથી આપણે નેગેટિવ થઈ ગયા. પણ તે અલ્ટિમેટલી આસ્તે આસ્તે કરીને જે ઇન્ડિકેટર્સો બી આવા લાગ્યા તે બહુ કન્વિન્સિંગ હતા આપણી વખતે કે દૂર જ રહ્યો સેક્ટરથી. કારણ કે એક તો પહેલી ચીજ તો તમે સમજી લો કે આપણું જે આઈટી સેક્ટરનું વેલ્યુએશન છે આજની તારીખમાં 35 થી 40% પ્રીમિયમ છે એઝ કમ્પેર ટુ પ્રી કોવિડ લેવલ, રાઈટ. ને તે અર્લિયર જસ્ટિફાઈડ હતો કારણ કે તે પ્રી કોવિડ લેવલમાં ગ્રોથ રેટ વોઝ મિડ સિંગલ ડિજિટ ગ્રોથ રેટ હતી. ને આફ્ટર કોવિડ આઈ મીન ડ્યુરિંગ કોવિડ રાધર the growth rate expected was in the mid-teens, right? તો તેના હિસાબે જે growth rateમાં growth આવ્યો તેના હિસાબે લાગ્યું કે વેલ્યુએશન જસ્ટિફાઈડ છે. પણ તે after this US recession ના fears now one has seen the past કે આ જ્યારે બી થાય IT sector suffers a lot કે discretionary spend જ્યાં real money is to be made તે હંમેશા pull back થઈ જાય discretionary spends in IT, right? તો તે તમે જોશો તો તે હિસાબે હજુ બી આપણને લાગે છે કે પ્રીમિયમ્સ આર ક્વાઇટ એક્સપેન્ડેડ છે આઈટીમાં. ને દે હેવ ટુ કમ ઇન લાઇન. ઓલરેડી આઈ મીન જો તમે બધા નંબર્સ જોશો તો નેક્સ્ટ યરના જે ટાર્ગેટ છે FY24ના જે ગ્રોથ રેટ છે એસ્ટિમેટ છે દેર અગેન મિડ સિંગલ ડિજિટ ગ્રોથ રેટ્સ ફોર મોસ્ટ ઓફ ધ કંપની. તો આઈ થિંક આઈટીમાં હમણાં તો એક કરેક્શન બાકી છે, હમણાં શરૂ થયેલો છે પ્રોબ્લી. And that's why અગર જો પૈસા બન્યા હશે ઇન્વેસ્ટરનો તો ઇટ્સ બેટર ટુ મૂવ આઉટ rather than stay in that stock as such. So ઓકે સર, ઓન ધેટ નોટ ઘણો આભાર તમારો સર અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુએબલ વ્યૂઝ અમારા દર્શકો સાથે શેર કરવા બદલ. ઇટ્સ ઓલવેઝ અ પ્લેઝર ટુ હેવિંગ યુ ઓન આર શો. સેમ હિયર. થેન્ક યુ. થેન્ક યુ. અને સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC 50 સાથે. નમસ્કાર.